પાછા પડવા દઉં તો કીધું ઘાઘડીના સીમાડે બેઠેલી હું ઠૂઠા વાળી મેલડી મારા દુઃખના દાડામાં એક આવેલું એ મારું ગાંડું ધરમ ધરમ મારી મેલડી મારી ઘણા ઘણા દાડા મેં એ તને યાદ કરીને રોયા હશું ત્યારે આવે મારી મેલડી મેલડી આવ્યો કારણ કે ઈ તો જે મધરી રાજનો સમય બને કેડી ગોહેલ મારા ઠૂઠાવાળી મેલડી મારા નામ પર 100 જણ બોલાવે ઘણી વાર કહું છું જગત માથે મેલડી કોઈના બાપની થઈ નહીં મેલડી થાય નહીં જગતના ચાળા હોય દુનિયાના ચાળા હોય માણાના ચાળા હોય પણ મારા ઘાઘડીના ચોકમાં બેઠેલી મારી ઠૂઠાવાળી મેલડીનો ચાળો કોઈના બાપથી નો કરાય બાપથી નો કરાય અને ભલામણા ચાળો થઈ જાય અને ભલામણા કારણ બનીને વળગુણ ગમે એવો જોહનો જોનારો ભૂવો આવે અને ભલામણા કદાચ જો જેના ઠેબે પડું જો કોઈના બાપથી ગોતી આ જાવું ને ત્યારે જો ઘાઘડીના પાદરમાં બેઠેલી હું એક ઠૂઠાવાળી મેલડી નો હોય બાપ મેલડી નો હોય બાપ મારી જોજે તારા લીલા લીમડાનું એ માજમ જાય નહીં જાય નહીં જાય નહીં મારી વાલા લાજા એક દી ઘાઘડીના સીમાડા એ સીમાડા સીમાડા કારણ કે જગત માથે મેલડી ઈ છે જગત માથે જેને જેને મળી છે ને ખબર છે દુનિયાની માલિપા મેલડી કરી હું દે મેલડીની તાકાત હું છે જગત માથે કોઈ નો કરે એવું મેલડી કરે ને વળી પાછી કોઈ નો આપે ને એવું મારી મેલડી આપે હો અહીંયા ઘાઘડીના ચોકની માલિપા અહીંયા મારી ઠૂઠાવાળી મેલડી બેઠી છે જેને જેને એના નામનો ભરોહો રાખ્યો છે મારા ગાડિયા દુનિયા ડગો છે જગત ડગો છે સમય આવે વેળા આવે તેની તમારા વાળાએ તમને ડગો છે ક્યારેક રૂપિયા નો હોય ગરીબાઈ હોય રાજનીતિ હારે રહેવા વાળા ભાઈ ભાઈ કરવા વાળા ભાઈ બધો ડગો છે પણ મારા ગાડિયા ભજન મારા નામનું કર્યું છે વિશ્વ મારા નામનો રાખ્યો છે અને ભલામણા જો તું જીવ ત્યાં સુધી જો ડગો દવને તેડ જો હું ઠૂઠા વાળી મેલડી નો હોય બા મેલડી નો હોય બા મેલડી નો મારી દુનિયાનો અનુભવ કર્યો જગતનો એ અનુભવ કર્યો યમે મારા વાળાનો અનુભવ કર્યો પણ છેલ્લે એ તારી સિવાય કોઈ આવ્યું નહીં કારણ કે જગત માથે મેલડી છે ભાઈ ઘણી વાર કહું છું જગતમાં જેનું કોઈ નો સાંભળે ને એનું મારી મેલડી સાંભળે
માલબા ઘણાય આ ઘાઘળીના પાદરની માલબા જેને જેને વિશ્વા મારી ઠુઠાવાળી મેલડીના નામનો રાજો છે એને ખાલી પૂછી લેજો કે જગત માથે ઠુઠાવાળી મેલડી કરી હું દે મેલડીને ધાકા છે તમારું દુનિયાનું ગમે એવું કામ હોય કોઈથી થાય ને ભલામણા કરે મધરી રાજનો સમય બને જળ પંખી થમી જાય વનરાયુ થમી જાય શાર બારનો સમય બને આ લીમડાની માથે કોઈ તમને પંખી જોવા ન મળે તેથી મધરી રાજના સમયે ખાલી એક જણ આવીને એના ઓટા ઉપર બેહી જાજો ને ભલામણા કરે આંખ બંધ કરી અને આમ હૃદય ઉપર હાથ મૂકીને કહો ક્યાં ગઈ મારી ઠૂઠાવાળી મેલડી અને ભલામણા કરે જો તમારો ભાવ સાચો હોય તમારી ભક્તિ સાચી હોય તમારો એ વિશ્વાસ સાચો હોય 5-10 મિનિટ ભલામણા કરાય જો તમારો તાર લાગે તમારો ભરોહો સાચો હોય અને ભલામણા કરાય જો ઘાઘળીના પાદરમાં એ આ લીમડામાંથી જાગીને જવાબ ન કરે તેડી જો ઘાઘળીના ઝાડવે મારી ઠૂઠાવાળી મેલડી મારિયા જગત ભી ભાગ્યો યા એ દુનિયા ભી ભાગ્યો બજેથી ભાગી તારા દરબારમાં એ ભક્ત મારી મેલડી તારો બનવાયા આવ્યો મારી તારો શું તારો બનાવી લે એ નકરિયા ફોળિયા માલી જીવડો કાઢુયા દુનિયાનો નહીં બસ મારે મેલડીનું થાવું મારે મેલડીનું એ દુનિયાના સર્જન ના પડે દુનિયાના ડોક્ટર ના પડે અનેરા દાખલા જને નેરા દુખિયા ભાગીને ભગવતી જોગમય મારી ઠૂઠાવાળી મેલડી બેઠી તમારા દુનિયાના સર્જન ના પડે તમારો દુનિયાનો મોટો ડોક્ટર ના પડે દીકરીને પણ આ ભવ સંતાનની પ્રાપ્તિ થાય નહીં પણ હું ઘણી વાર કહું છું જગત માથે દીકરીનું સાંભળે એવું મારી મેલડી કોઈનું ન સાંભળે 200 રૂપિયા આપી એ દાદા રખા દાદા ને બધા બાપ એ દાદો અમે મારા સોગટની માલમાં બેઠેલો દાદો રખો બાપ જગત માથે દીકરીનું સાંભળે એવું મેલડી કોઈનું ન સાંભળે કદાચ પોતાના બાપના ઘરે દુઃખ પડ્યું હોય તો કદાચ પોતાના બાપાને કે ભાઈને કે કદાચ હારવેલી મારી પાસે દુઃખ પડે હરવેલી મારી પાસે કદાચ દુઃખ પડે વર્ષોના વાણા વિયા ગયા હોય ખોળાનો ખૂંદનાર નો હોય પગલીનો પાડનાર નો હોય માં કઈ બોલાવનાર ભેટડો નો હોય હરવેલી મારી પાસે કોઈને ન કહીએ કે પણ કદાચ સાના ખૂણે બેહી અને કદાચ આંખ માલી આહુડું પાડીને કદાચ મારા ઘાઘળીના એ સીમાડાની માલપા બેઠેલી કદાચ મારી ઠૂઠાવાળી મેલડીના નામના આહુડા પાડ્યા હોય હાડી હાંભળી લે મારા કળોયના કકળાટ ને હાંભળી લે ઠૂઠાવાળી મારી તું નહીં સાંભળતો એ મારી દુનિયામાં સાંભળ્યું છે નજરે જોયું નથી
આહુડું પાડે ને ભલામણા કરે જો ના ઘરના આંગણા સુધી ધક્કા નો ખાઈ આવું મારી હાંભળું છે જોયું નથી હો મારો ઘાગળીનો સીમાડો મેલી એના એ ઘરના આંગણા સુધી ધક્કા ખાયાવું રોમા રોમા મારી દીકરી મન કળો એનો કકળાટ મન દીવી મેઘ મારી દીકરીના એક એક આહુડા એ હોનાના નોકરું તેદી મારા નામના નેજવા નેજવા મારી ઘાઘડીની દિયામાં કાળા હોય મારી નાચ મારી દીવીના બોલો મારી મેરડીનો શોખીદાર ભીમડીઓ બોલો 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 મારી મેરડીનો શોખીદાર ભીમડો બોલો એ પિયાલામાં પેલો દાદો પિયાલામાં પેલો એ આ મારી મેરડીનો શોખીદાર અરે બાપ એ કોઈ કામણગર આવે કોઈ વિદ્યાવાળા આવે કોઈ વિજાગર આવે પણ ઘાઘડીના ઓટે આવીને ઠૂઠાવાળી મેલડીને આવીને એમ આહુડા પાડે એ મારી મેલડી મારા વીર ભીમડિયાને મોકલે અને જો કારણને પાણી ઘોડે પી ન જાય એ તો જ મારી ઘાઘડીના ઠૂઠાવાળીનો આગેવાન વીર ભીમડો નહીં બા એ આ મારી મેલડીનો શોખીદાર હિયાલામાં પેલો ભીમડો એ ભીમડીયો આવ્યો બોલાવ્યો ને આવ્યો કદો ભીમડો આવ્યો બોલાવ્યો ને આવ્યો પિયાલામાં પેલો બોલાવ્યો ને આવ્યો દાદો ભીમડો પ્રેમથી બોલો મેલડી માં જગી તમારે ભાઈ દેવી પૂજકનો દીકરો દેજો સોને કરજો બે ત્રણ કડી માલમાં મારા દાદા રખાને યાદ કરે મારો કાળી વેલનો ધણી છે હો મારી કાળી વેલનું રખોપું કરીને મારો દાદો રખો બેઠો છે ભાઈ અને મારી છોકરની જગ્યામાં થઈ મારો દાદો રખો બેઠો છે દાદાને યાદ કરતા ભાવથી ચોકઠ ગામના રખા દાદા તારી કરુણાનો નહીં પાર તારી કરુણાનો નહીં પાર એ મારો દાદો રખો દાદો આપે બાપ આયા બસો ને કિલો મારા ઠૂઠાવાળી મેલડીમાં નામ પુરાવા વધાવો જોરદાર દાળ છે રામપરાના ભુરિયા વડવાળી મેલડીમાં નામ પર 100 ને કિલો બોલ હવે મારા દેવી પૂજકને વિનંતી કરું ઘડીક મારા દાદા રખાને માનતો ઘડીક આવી જાવ રમવા માટે એ મારા સોગઠ ગામના રખા દાદા તારી કરુણાનો નહીં પાર તારી કરુણાનો નહીં પાર એ દાદા તારી ભક્તિમાં
એ દાદા તારી ભક્તિમાં રંગાણાય ને આજ મારા દાદા બાપ સોયારો આ છોરુડા શેતા બાપ સોયારો આ બાલુડા શેતા જય હો મારા ચોકસના દાદા રખા મારા ચોકસના દાદા રખા એ ભલામણા મારી સોકટની જીજા માથે મારો દાદો રખો બેઠો ને મારી કાળી વેલનો રખો બહુ કરી કારણ કે ખાલી દેવી પૂજક માને એવું નહીં 18 આલમ ભલામણા એની માનતા કરે છે અને ભલામણા કર્યા મારા દરબારમાં આવીને કર્યા એક દાણ માનતા કરી હોય ભલામણા એ મારું પગથિયું હેઠા ઉતરે ઈ પેલા જો એના કામને કરીને ભલામણા પાછો આવીને ઊભો નો રહી જાવ ને તો કાળી વેલનો ધણીબુ દાદો રખો નો હોય વાદો રખો નો હોય વાદો પૂરણ ભરોહો છે મારા દાદા જગત માથે ઈ સેવા કરે એવી સેવા તો આપડથી થાય નહીં થાય એક દાણ માતાના બની જાય દાદાના બની જાય એક દાણ કહી દે ભલામણ અમારો દાદો જ્યાં સુધી જવાબ નો દે ત્યાં સુધી એના થડેથી હલવું નહીં હો તું મારી કાળી વેલનું રખો કરી બેઠો મારી નાચનો દાદો રખો તને એક પલવાર વેગળો મેલું નહીં જગજ મુલું દુનિયા મેલું એ મગલાણાના પાદરની માલપા બેઠેલા દાદા રખાના નામને વધાવો સદાવ દાદા જીવતરની જીવાઈસો તું અમારા કાળી વેલના અડધી રાજના વકારા સો વેલનું ઉપરાણું લેવા કોણ ઊભું થાય એ જગત માથે દુનિયાનો ચાળો કરાય જગતનો ચાળો કરાયો પણ ભલામણા કરે મારી કાળી વેલનો હકનો ન્યાય પડ્યો હોય અને જો ન્યાય ચોટી જાય ભલામણા કદાચ જો ન્યાય લાવી અને પાછો આવીને ઉભો નો રહી જાવ ને તો કાળી વેલનું રખોપું કરીને બેઠો દાદો રખો નો હોય બેઠો દાદો રખો મારું ગરીબનું દુબળું પાણીયું તારા સુખના ત્રાજવે તોળાયલ ન્યાય કરી દે મારા દાદા